વેલકમ ટુ શ્રીજી એક્સપોર્ટ ઇમ્પોર્ટ. હું યશદીપ દત્તા આપ સૌનું સ્વાગત કરું છું શ્રીજી એક્સપોર્ટ ઇમ્પોર્ટની નવી દુનિયા, જે તમને સ્પેસિફિક ગુજરાતીમાં એક્સપોર્ટ ઇમ્પોર્ટની માહિતી અને એક્સપોર્ટ ઇમ્પોર્ટ શીખવાડશે. ઠીક છે, તો આજનો આપણો ટોપિક છે કે શું એક્સપોર્ટ ઇમ્પોર્ટ કરવું જોઈએ, એટલે કે કઈ પ્રોડક્ટ સિલેક્ટ કરવી જોઈએ એક્સપોર્ટ ઇમ્પોર્ટ કરવા માટે, હે ને. તો જો સ્ટાર્ટ કરીએ, ઘણા લોકો છે ને આને એક અલગ રીતે જોવે છે કે ભાઈ મને છે ને ખબર પડી જાય કે આ વસ્તુ જોઈએ છે તમારે, હું ગમે ત્યાંથી ભેગી કરી દઉં. આ એક વર્ગ છે. જ્યારે બીજો વર્ગ એવો છે કે જે વર્ષોથી એક પ્રેક્ટિસ કરે છે કે ભાઈ સપોઝ કે બાપ દાદાના જમાનાથી જે એક લાઈનની અંદર કનેક્ટેડ છે કે ભાઈ સપોઝ કે પપ્પા કે દાદા કે યાર્ડની અંદર પેઢી ચલાવતા હોય, હવેની નવી જનરેશન આવી હોય, એ એમ વિચારતી હોય કે નહીં, મારે રહેવું છે એગ્રી કોમોડિટીઝમાં જ, અને હવે જે અમારું લોકલ એટલે કે ઇન્ડિયા લેવલનો જે બિઝનેસ છે એને મારે હવે એક્સપાન્શન કરી અને વર્લ્ડ લેવલે લઈ જવો છે. તો આનો થયું શું, એનું બેકગ્રાઉન્ડ છે કે ભાઈ હા 2, 4, 5 વર્ષ અથવા 25 વર્ષથી જેની જૂની પેઢી છે એ પેઢીની નવી જનરેશન હવે ઇન્વોલ્વ થાય છે એક્સપોર્ટ ઇમ્પોર્ટ કરવા માટે. તો અહીંયા છે ને એની પાસે એક સ્ટ્રોંગ પોઈન્ટ છે કે ભાઈ એની પાસે અનુભવ છે. અનુભવ ઇન ધ સેન્સ કે ભાઈ ભલે પપ્પા કરતા કે દાદા કરતા એના બ્લડમાં તો બિઝનેસ છે, અને એની સાથે સેકન્ડ પોઈન્ટ કે એ જે બિઝનેસ છે એ બિઝનેસ એને વિરાસત એટલે કે એને આગવી પેઢીમાંથી મળેલો છે. એટલે અહીંયા છે ને કમ્પેર ટુ એને એક એડવાન્ટેજ મળે. કયો એડવાન્ટેજ મળે કે એને પ્રોડક્ટની નોલેજ હોય, બરાબર ને. આજે તમે ને હું જે ખાલી પહેલી વખત કોઈ બી કોમોડિટી જોતા હોય કે ભાઈ આજે જીરું જોયું કે ભાઈ આ શું છે શું નહીં ખબર નથી, પણ જે વર્ષો જૂનો વ્યક્તિ હોય એ જે જીરું જોશે એ કહી દેશે કે અચ્છા આમાં આમ છે, આ પ્રોડક્ટની અંદર આ રીતે વર્ક થાય, આમ કરવું જોઈએ. એટલે કે પ્રોડક્ટ ની અંદર અહીંયા જો આ સેન્સમાં આપણે વાત કરતા હોય તો એવી તમારે સિલેક્ટ કરવી જોઈએ કે જેની સાથે તમે વર્ષોથી આ કનેક્ટેડ હોય, બરાબર ને. અથવા સાદી ભાષામાં કહું તો તમે જેને વેચવા જાવ છો ને વસ્તુ, એના કરતા તમારી અંદર ઈ પ્રોડક્ટનું નોલેજ વધારે હોવું જોઈએ. ક્લિયર થયું? સપોઝ તમે જે વસ્તુ ઇન્ડિયાની અંદર કોઈ પણ વ્યક્તિને વેચવા જાવ છો તો ઇન્ડિયામાં તો આપણે છાતી ઠોકીને કહીએ કે ભાઈ નોલેજ છે ને આ તારા કરતા તો મારી પાસે વધારે જ છે, હે ને. કારણ કે આપણે ગમે એ રીતે ઇન્ડિયામાં હોય તો આપણે એને સેટ કરી દઈએ કે ના આ કદાચ ભાવમાં ઉપર નીચે થયું હોય તો આપણે શું કહે કે ભાઈ સાહેબ ત્યારે ભાવ આ રીતે હતા, અત્યારે આમ છે, અમારી પ્રોડક્ટ ક્વોલિટી આવી છે, અમે ક્વોલિટી આપીએ છીએ, અમે ખોટું કરતા નથી, આ તેને સમજાવી દીધો કહેવાય, હે ને. હવે નેક્સ્ટ પોઈન્ટ જ્યારે આવે ને કે ભાઈ સાહેબ એવું આ એક વર્ગ થઈ ગયો કે ભાઈ જેને વિરાસતનો બિઝનેસ છે અને એ કરે છે. એનું એક આપણે જે બીજું એક્ઝામ્પલ લે કે ભાઈ કોઈ મોરબી વાળા છે જે સિરામિક ટાઇલ્સની ફેક્ટરી ચલાવે છે, એની ઓલરેડી ફેક્ટરી ચાલુ જ છે, લોકલમાં બિઝનેસ કરે છે. કદાચ એવું પણ બને કે એ છે ને એક્સપોર્ટરને માલ પણ આપતા હોય, એને થર્ડ પાર્ટી એક્સપોર્ટ કર્યું કહેવાય ફેક્ટરી વાળાના સેન્સમાં. તો એ લોકો થર્ડ પાર્ટી એક્સપોર્ટ કરે છે, ઇન્ડિયામાં માલ આપે છે, માલમાં પકડ સારી છે, પ્રોડક્ટ કેમ બને છે એ ખબર છે, વેચે છે બહુ સારું. પણ હવેની નેક્સ્ટ જનરેશન અથવા તો કંપનીને એક્સપાન્શન થવું છે, એના માટે થઈને એને એક્સપોર્ટમાં જવું છે, હે ને. તો અહીંયા એના પ્લસ પોઈન્ટ શું થઈ ગયું, એની પાસે પ્રોડક્ટ અવેલેબલ છે કે ભાઈ અમે જે આ વોલ ટાઇલ્સ, ફ્લોર ટાઇલ્સ સાઇઝ છે 6x12, 12x18, 18x24, 24x24, 36x36 અથવા 300x300, 600x600 વોટેવર, આ જે પ્રોડક્ટની રેન્જ એની પાસે અવેલેબલ છે, એ પ્રોડક્ટ રેન્જ છે એની પાસે. હવે એની પાસે પોઈન્ટ શું છે કે આ પ્રોડક્ટ છે એને મારે એક્સપોર્ટ કરવી છે. આ એક વર્ગ થયો કે જેની પાસે પ્રોડક્ટ સેટ છે કે ભાઈ હા મારે આ જ પ્રોડક્ટનું એક્સપોર્ટ કરવું છે, હે ને. પણ સર કદાચ તમારા મગજમાં એવો પણ વિચાર આવે કે ભાઈ અમારે નથી બાપ દાદાની પેઢી કે નથી અમારે ફેક્ટરી, પણ છતાંય અમારે એક્સપોર્ટ ઇમ્પોર્ટ કરવું હોય, બધાય મુકેશભાઈ અંબાણી ના હોય ને, કોક તો ધીરુભાઈ અંબાણી એ હોય કે ભાઈ જેના બાપા કે જેના બાપ દાદા કંઈક કરતા નહોતા પણ ધીરુભાઈએ કંઈક કરવાની શરૂઆત કરી. ભલે મુકેશભાઈને ધીરુભાઈ આપેલું છે પણ ધીરુભાઈને તો કોઈ નહોતું આપ્યું. તો જેવા ધીરુભાઈ બનવાની તૈયારીમાં છે કે ધીરુભાઈ અંબાણીની જેમ નવું વિઝન સ્ટાર્ટ કરવું છે કે જેને નવી પ્રોડક્ટ ગોતવી છે, એના માટેની આપણે વાત કરીએ કે ભાઈ તો કઈ પ્રોડક્ટ મારે માં એક્સપોર્ટ કરવું જોઈએ. સ્પેસિફિક અહીંયા પણ તમારી પાસે કેટેગરીઝ છે. કઈ કેટેગરી છે કે ભાઈ તમે જે જગ્યાએ અવેલેબલ હો ને એ જગ્યાની જે પ્રોડક્ટમાં માસ્ટરી હોય ને પેલી પ્રાયોરિટી એને આપો.
જસ્ટ એક્ઝામ્પલ કે ભાઈ સપોઝ કોઈ વ્યક્તિ ગુજરાતમાં છે તો ગુજરાતની માસ્ટરી છે ને મગફળી કપાસ આ બેની અંદર છે. હજી તમે સ્પેસિફિક જાઓ કે ભાઈ ના સાહેબ મને એગ્રીમાં જરાય રસ નથી, મને એમાં કઈ ખબર ન પડે, બગડી જવાની બીક છે, અંદર ધણેડા પડે ને જીવડા પડે ને માલ બગડી જાય તો આપણે પાછા નાખવાના પૈસા દેવા પડે, આવા ઘણા મિથ્સ તમારા મગજની અંદર વર્ષોથી બધા બીવડાવેલા હશે તમને, અને એને બીવડાવેલા છે ને એટલે જ એ લોકો પૈસા કમાય છે. ઠીક છે, પણ બીવાની જરાય જરૂર નથી. આપણે સિમ્પલી વેમાં જે રીતે એક્સપોર્ટ ઇમ્પોર્ટ થાય છે અથવા જે રીતે કરવું જોઈએ એ વેમાં આપણે વિચાર કરશું, હે ને. હવે તમે એમ કહો કે ના ભાઈ એગ્રીકલ્ચર કોમોડિટીઝ નહીં સાહેબ, રહું છું ગુજરાતમાં, પણ તો બીજું નેક્સ્ટ પોઈન્ટ આવે એન્જિનિયરિંગ આઇટમ. એન્જિનિયરિંગ આઇટમ એટલે કે ભાઈ એન્જિનિયરિંગ આઇટમ છે ને સાહેબ એવી છે કે જે બગડવાનો સવાલ નથી, પણ હા જે વ્યક્તિને જોઈએ છે એ જ વસ્તુ તમારે એને દેવી પડે. હવે તમને એન્જિનિયરિંગ આઇટમની પકડ છે? જો પકડ ના હોય એટલે કે પ્રોડક્ટનું નોલેજ ન હોય તો પહેલી પ્રાયોરિટી ફર્સ્ટ સેન્સમાં કરવાનું શું? ઈ પ્રોડક્ટ વિશેનું R&D, રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ. તમારે તમારી જાતે એ પ્રોડક્ટ વિશેની ઇન્ફોર્મેશન લેવાની કે ભાઈ કઈ રીતે પ્રોડક્ટ બને છે, પ્રોડક્ટનો ઉપયોગ શું શું છે, કઈ જગ્યાએ અવેલેબલ છે, કઈ રીતે લઈ શકાય, કઈ રીતે વેચી શકાય. હવે તમને 2, 4, 6 મહિના, 8 મહિના અથવા 1 વર્ષનું R&D કર્યા પછી તમારી પ્રોડક્ટ સેટ થઈ ગઈ કે નહીં આ પ્રોડક્ટ મારે એક્સપોર્ટ કરવી છે, પછીનું નેક્સ્ટ સ્ટેપ આપણે કરશું કે આ પ્રોડક્ટને એક્સપોર્ટ કઈ જગ્યાએ કરવાની, હે ને. તો આજનો આપણો પોઈન્ટ શું હતો કે શું એક્સપોર્ટ ઇમ્પોર્ટ કરવું જોઈએ. બ્રીફ તમને સમરાઇઝ કરી દઉં કે જેની પાસે જૂનો ધંધો છે કે ભાઈ મારો ફેમિલી બિઝનેસ છે, એ બિઝનેસ મારે આગળ વધારવાનો છે, તો પ્રોડક્ટ મારી પાસે સેટ છે, તો એ પ્રોડક્ટને જ આગળ વધારવાની વાત આવી. સેકન્ડ પોઈન્ટ કે હજી મારી પાસે ફેમિલી બિઝનેસ નથી, નવી પ્રોડક્ટ એડ કરવી છે, અથવા જેની પાસે ફેમિલી બિઝનેસ છે એની સાથે એક નવું વેન્ચર અથવા નવી કંપની સ્ટાર્ટ કરીને નવી રીતે આગળ વધવું છે, તો પ્રોડક્ટ કઈ? તો પહેલું સ્ટેપ આવે પ્રોડક્ટ નોલેજ. સાહેબ પ્રોડક્ટ નોલેજ વગર કોઈ પણ જાતનો એક્સપોર્ટ ઇમ્પોર્ટ શક્ય નથી. કોઈ કદાચ તમને કહેતું હોય કે ના અહીંથી ઓલી વસ્તુ લઈને ઓલી આમ મોકલી દો, આમ લઈને આમ મોકલી દો, જરાય સાવ ખોટી વાત છે. જ્યાં સુધી તમને પ્રોડક્ટ નોલેજ નહીં હોય એક્સપોર્ટ ઇમ્પોર્ટમાં સક્સેસ થવાના ચાન્સીસ બહુ ઓછા છે. એટલે ફર્સ્ટ પ્રાયોરિટી આપણે એક્સપોર્ટ ઇમ્પોર્ટ કરવું છે, સારી રીતે કરવું છે, પૈસા કમાઈને કરવું છે, એટલે ખોટી બીવાની જરૂર નથી. સાચી રીતથી એક્સપોર્ટ ઇમ્પોર્ટ કરો, ગુજરાતીમાં સમજો, ગુજરાતીમાં વિચારો અને શ્રીજી એક્સપોર્ટ ઇમ્પોર્ટ સાથે આગળ વધો. થેન્ક યુ.